હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ઓફ ગ્રુપ થિયરી. તો મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરમાં જેમ ગ્રુપ થિયરીના થિયરમ જોયા હતા એમ આજે પણ એક થિયરમ જોવાનો છે. લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું હતું કે કોઈ જી સ્ટાર ગ્રુપ હોય તો એની માટે ઇક્વેશન a સ્ટાર x ઇક્વલ ટુ b અને y સ્ટાર a ઇક્વલ ટુ b. કોની માટે? તો કે a b બિલોંગ્સ ટુ g માટે. આ બે ઇક્વેશનના યુનિક સોલ્યુશન એટલે કે x અને y ની યુનિક વેલ્યુ મળશે. કેમાં મળશે? જી એટલે કે ગ્રુપમાં. એનાથી આગળ વધતા આપણે આજનું થિયરમ જોવાનો છે કે કોઈ ગ્રુપ જી હોય તેની માટે જી છે એ એબિલિયન થશે. ક્યારે? ઇફ એન્ડ ઓનલી ઇફ છે એટલે નેસેસરી અને સફિશિયન્ટ કન્ડિશન બંને પ્રૂવ કરવાની આવશે. તો કે જ્યારે a સ્ટાર બી હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ a સ્ક્વેર સ્ટાર બી સ્ક્વેર. અહીંયા a સ્ક્વેર છે એ કદાચ તમારી માટે નવું ટર્મ હશે. એટલે a સ્ક્વેર એટલે બીજું કઈ નથી, a સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ a સ્ટાર a. એટલે કે પોતાની ઉપર બાઇનરી ઓપરેશન એપ્લાય કરીએ તો a સ્ક્વેર મળે. સેમ આ જ રીતે જો હું a સ્ક્વેર એટલે કે a સ્ટાર a ઉપર હજી એક કરું બાઇનરી ઓપરેશન સ્ટાર a એપ્લાય કરું તો આ શું થઈ જશે? ક્યુબ થઈ જશે. બરાબર. હવે આ જ રીતે આપણે આગળ પ્રોસેસ કરતા રહેશું. સેમ અહીંયા બી સ્ક્વેર એટલે બીજું કઈ નહીં, શું થઈ ગયું? બી સ્ક્વેર ઇક્વલ ટુ બી સ્ટાર બી. તો આપણે આ ઇક્વેશન છે એ આપણને અહીંયા આપેલા છે. આપણે આની પરથી પ્રૂવ કરવાનું છે કે જો આ ઇક્વેશન સેટિસ્ફાય થાય તો જી એબિલિયન થાય અને જી એબિલિયન હોય તો એ આ ઇક્વેશનને સેટિસ્ફાય કરશે. તો શરૂ કરીએ આજની પ્રૂફ. તો આ પ્રૂફમાં જો મિત્રો નેસેસરી અને સફિશિયન્ટ કન્ડિશન એટલે કે ઇફ એન્ડ ઓનલી ઇફ આપ્યું છે. તો આના માટે આપણે સૌથી પહેલા કઈ કન્ડિશન આપેલી છે અને કઈ પ્રૂફ કરવાની એ બંને કેસ માટે આપણે પહેલા સમજવું પડે. તો એની માટે જ્યારે તમને ઇફ એન્ડ ઓનલી ઇફ વર્ડ આપ્યો હોય અથવા નોટેશન આપ્યું હોય ત્યારે એને ડબલ ઇમ્પ્લાઇઝ તમે નોટેશન મૂકી શકો. ડબલ ઇમ્પ્લાઇઝ માટે એક કન્ડિશન શું મળશે? તો કે એકવાર આ નોટેશનમાંથી જો હું આ એરો રિમૂવ કરી દઉં તો મને આ મળ્યું. તો એના પરથી શું મળે? તો કે જી ઇઝ એબિલિયન that implies a star b square is equal to a square star b square. તો આપણે આ ફર્સ્ટ કન્ડિશન પ્રૂવ કરવાની આવે. હવે સેમ એ જ રીતે હું સેકન્ડ સાઈડનો એરો છે એ રિમૂવ કરી દઉં તો શું આવશે? હવે આ બાજુથી આ પ્રૂવ કરવાનું એટલે કે આ ઇક્વેશન પરથી શું પ્રૂવ કરવાનું? કે જી ઇઝ એબિલિયન. તો આ બંને કેસ છે એ તમને પહેલા મળી જશે. સૌથી પહેલા થિયરમ જ્યારે ઇફ એન્ડ ઓનલી ઇફમાં આપશે ત્યારે કઈ કન્ડિશન પહેલા કેસ માટે એઝ્યુમ કરવાની અને કઈ પ્રૂવ કરવાની એ સમજવું જ ઇમ્પોર્ટન્ટ છે. ફર્સ્ટ કેસમાં જો અહીંયાથી હું એરો આવી રીતે મૂકું તો શું થશે? જી ઇઝ એબિલિયન એટલે કે શું ગિવન છે? લેટ જી ઇઝ એબિલિયન. અને જો જી એબિલિયન હોય તો એ કઈ કન્ડિશન સેટિસ્ફાય કરશે? a સ્ટાર બી ઇઝ ઇક્વલ ટુ બી સ્ટાર એ ફોર એવરી એ બી બિલોંગ્સ ટુ જી. તમને આટલી કન્ડિશન આપેલી છે. આના પરથી આપણે શું પ્રૂવ કરવાનું? આ ઇક્વેશન ટુ પ્રૂવ a સ્ટાર બી હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ a સ્ક્વેર સ્ટાર બી સ્ક્વેર. મારે આ પ્રૂવ કરવાનું છે. કોની માટે? ફોર એવરી એ બી બિલોંગ્સ ટુ જી. અહીંયા હું એક વસ્તુ લખતા ભૂલી ગયો છું, ફોર એવરી એ બી બિલોંગ્સ ટુ જી. તો મારે LHS ઉપરથી મારે શું પ્રૂવ કરવું પડશે? RHS. તો LHS માટે a સ્ટાર બી હોલ સ્ક્વેર. હવે મેં તમને અહીંયા શરૂઆતમાં જ કીધું કે a સ્ક્વેર એટલે શું થાય? a સ્ટાર a. તો આનો યુઝ કરીને હું અહીંયા a સ્ટાર બી હોલ સ્ક્વેર ને શું લખી શકું? a સ્ટાર બી સ્ટાર a સ્ટાર બી. બરોબર. જો આનો જ યુઝ કર્યો છે. a એટલે કે આખું ટર્મ એઝ્યુમ કરી લો તો a સ્ટાર a. હવે એના પરથી આપણે આનું સિમ્પ્લિફિકેશન આપીએ. અહીંયા હું એસોસિએટિવ એપ્લાય કરું તો આને આ રીતે લખી શકાય a બી સ્ટાર a સ્ટાર બી. શું કામ? કારણ કે જી ગ્રુપ છે એ ગિવન છે. હવે બી સ્ટાર એ ની જગ્યાએ હું શું લખી શકું? a સ્ટાર બી. તો a સ્ટાર અહીંયા લખાશે a સ્ટાર બી સ્ટાર બી. અને હવે પાછું એસોસિએટિવ એપ્લાય કરું તો શું લખાશે? a સ્ટાર a સ્ટાર બી સ્ટાર બી. અને a સ્ટાર a એટલે શું લખાય? a સ્ક્વેર વચ્ચે સ્ટાર અને બી સ્ટાર બી એટલે બી સ્ક્વેર. તો જો a સ્ટાર બી હોલ સ્ક્વેર ઇક્વલ ટુ શું થઈ ગયું? a સ્ક્વેર સ્ટાર બી સ્ક્વેર. અને શું મળી ગયું? RHS.
તો આ જે કન્ડિશન છે આપણે અહીંયા પ્રૂવ થઈ ગઈ. હવે સેકન્ડ કન્ડિશનમાં આ જે છે એ આપણે રિવર્સમાં એઝ્યુમ કરવું પડશે. એટલે કે આ ઇક્વેશન જો આ બે વેલ્યુ સરખી હોય તેના પરથી આપણે પ્રૂવ કરવાનું કે જી છે એ એબિલિયન થાય. તેમાં આ ઇક્વેશન છે આપણે એઝ્યુમ કરશું અને એબિલિયન છે એ પ્રૂવ કરશું. તો કન્વર્સમાં લેટ a star b whole square is equal to a square star b square for every ab belongs to g. શું પ્રૂવ કરવાનું છે? g is abelian. to prove g is abelian. જો abelian થાય તો એની માટે શું પ્રૂવ કરી શકું? it is sufficient to show a star b equal to b star a for every ab belongs to g. એટલે કે હું આ કન્ડિશન પ્રૂવ કરી દઉં તો પણ એ g છે કેવું થઈ જશે? એબિલિયન થઈ જશે. તો હવે ફ્રોમ 1 હું આને ઇક્વેશન 1 કહું છું. તો ફ્રોમ 1 હું શું લખી શકું? a star b square is equal to a square star b square. તો that implies a star b whole square છે અને હું આ રીતે લખી શકું a star b star a star b. સેમ a સ્ક્વેર ને પણ હું શું લખી શકું? a સ્ટાર a સ્ટાર અને b સ્ક્વેર ને b સ્ટાર b. હવે અહીંયા હું એસોસિએટિવિટી એપ્લાય કરું છું. એસોસિએટિવિટી એપ્લાય કરું તો અહીંયા આવશે a સ્ટાર b સ્ટાર a સ્ટાર b ઇઝ ઇક્વલ ટુ અહીંયા પણ એસોસિએટિવિટી એપ્લાય કરું તો શું આવશે? a સ્ટાર b સ્ટાર b. હવે બંને સાઈડ જો ગ્રુપ આપેલું છે તો a બિલોંગ્સ ટુ g હોય તો a ઇન્વર્સ બિલોંગ્સ ટુ પણ g થાય. તો હું બંને સાઈડ a ઇન્વર્સ છે લેફ્ટ સાઈડ એપ્લાય કરું તો a ઇન્વર્સ સ્ટાર a સ્ટાર b સ્ટાર a સ્ટાર b ઇઝ ઇક્વલ ટુ a ઇન્વર્સ સ્ટાર a સ્ટાર a સ્ટાર b સ્ટાર b. જો એ ગ્રુપ હોય તો a સ્ટાર a ઇન્વર્સ શું થાય? આઈડેન્ટિટી એલિમેન્ટ સાથે કોઈ પણ એલિમેન્ટ હોય એઝ ઇટ ઇઝ આવશે. તેના પરથી અહીંયા આવશે b સ્ટાર a સ્ટાર b. સેમ અહીંયા પણ a ઇન્વર્સ સ્ટાર a છે એટલે આઈડેન્ટિટી એલિમેન્ટ અને આઈડેન્ટિટી એલિમેન્ટ સાથે કોઈ એલિમેન્ટ હોય તો એ એલિમેન્ટ પોતે આવે એટલે અહીંયા આવશે a સ્ટાર b સ્ટાર b. હવે શું કરશું? જેમ અહીંયા a ઇન્વર્સ એપ્લાય કર્યું અહીંયા b ઇન્વર્સ એપ્લાય કરશું પણ કઈ સાઈડ? રાઈટ સાઈડ. તો અહીંયા આવશે b સ્ટાર a સ્ટાર b તો છે જ અને b ઇન્વર્સ એપ્લાય કરીએ છીએ ઇઝ ઇક્વલ ટુ a સ્ટાર b આટલું આપેલું છે ને શું એપ્લાય કર્યું? b ઇન્વર્સ. જો b સ્ટાર b ઇન્વર્સ અહીંયા પણ b સ્ટાર b ઇન્વર્સ એટલે એ આઈડેન્ટિટી અને આઈડેન્ટિટી સાથે કોઈ એલિમેન્ટ હોય તો એ એઝ ઇટ ઇઝ રહેશે એટલે અહીંયા શું આવશે? b સ્ટાર a ઇઝ ઇક્વલ ટુ a સ્ટાર b. અને જો આપણે આ જ પ્રૂવ કરવાનું છે વી હેવ ટુ સફિશિયન્ટ ટુ પ્રૂવ a સ્ટાર b ઇક્વલ ટુ b સ્ટાર a. અને અહીંયા આપણે પ્રૂવ થયું કોની માટે? તો કે બધા જ a b કોના? ગ્રુપ g ના. તો એના પરથી હું શું લખી શકું? therefore g is abelian group. hence proof. તો આજનો થિયરમ હતો કે જો ગ્રુપ g છે એ એબિલિયન હોય તો એ આ કન્ડિશન છે આ કન્ડિશન નું સેટિસ્ફાય કરશે અથવા તો જો આ કન્ડિશન સેટિસ્ફાય થાય તો ગ્રુપ છે કેવું હોય? એબિલિયન હોય. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ગ્રુપ થિયરીને જે બેઝિક થિયરમ્સ છે એનો સિલસિલો આગળ શરૂ રાખીશું અને થિયરમ્સમાં આગળ વધશું. થેન્ક યુ ફોર જોઈનિંગ.